नमस्कार विद्यार्थी मित्रों, श्री सीकेजी प्राथमिक शाळाना धोरण 7ना विज्ञानना डिजिटल क्लासरूममां आजे आपणे पाठ 6 भौतिक अने रासायणिक फेरफारोनो आगळ अभ्यास करीशुं। विद्यार्थी मित्रों, लास्ट लेक्चरमां आपणे थोड़ा फेरफारना उदाहरण अने भौतिक फेरफार विशे समझ मेळवेली हती। आजना लेक्चरमां आपणे रासायणिक फेरफार थोड़ा उदाहरणों की मदद थी समझीशू। तो चालो अपना अभ्यास ने शुरुआत करिए। लोखंड ने काट लागवो एवा फेरफार थी तमे परिचित छो। लोखंड ना टुकड़ा ने थोड़ा दिवस सुधी खुल्लो मुकी देता तेनी सपाटी पर कथई रंगनु स्तर बनी जाय छे। आ पदार्थ ने काट कहे छे। आ प्रक्रिया ने पदार्थ ने काट लागवानी प्रक्रिया कहे छे। बगीचा अथवा खेतरना लोखंडना दरवाजा, बगीचामां राखेला लोखंडना बाकड़ा तथा लोखंडनी कोई पण वस्तु खुल्लामां राखेली होय तेनी काट लागे छे। तमे जोयुं के घरमां राखेली कुहाड़ी, हथोड़ी वगैरे पण थोड़ा दिवस वातावरणमां खुल्ला रहे तो तेने काट लागे छे। रसोड़ामां भीनो लोखंडनो तवो के तावड़ी थोड़ा समय सुधी वापर्या वगर मूकी राखवामां आवे तो तेने पण काट लागे छे। काट ए लोखंड नथी, काट लोखंडथी जुदो पदार्थ छे जे लोखंड पर जमा थाय छे। चालो हवे आपणे थोड़ा वधु फेरफारोने ध्यानमां लईए जेमां नवो पदार्थ बनतो होय छे। प्रवृत्ति सावचेती। बढ़ता मैग्नेशियम ना तार की पट्टी ने लांबा समय सुधी जोया करवी हानिकारक छे। शिक्षके बाळकोने सूचना आपवी जोईए कि बढ़ता मैग्नेशियम ने वधु समय एक धारू जोया न करे। मैग्नेशियम नी पट्टी लो, तेना छेड़ा ने काच पेपर वड़े साफ करो। आ छेड़ा ने मीणबत्तीनी ज्योत पर धरो, ते तेजस्वी सफेद प्रकाश थी बढ़वा लागे छे। जारे ते संपूर्णपणे बळी जाय छे त्यारे तेनो सफेद पाउडर राख तरीके मळे छे। शुं आ राख मेग्नेशियमना जेवी ज देखाय छे? ना, ते सफेद रंगनो पाउडर छे। ते मेग्नेशियमनी पट्टी करता जुदो ज पदार्थ छे। તે મેગ્નેશિયમનો ઓક્સાઇડ છે। આ ફેરફારને આ મુજબ રજૂ કરી શકાય। મેગ્નેશિયમ Mg અને ઓક્સિજન O2 માંથી બને છે। મેગ્નેશિયમનો ઓક્સાઇડ MgO। આ સમીકરણ ગણિતના સમીકરણ કરતા જુદું છે। આવા પ્રકારના સમીકરણમાં તીરનો અર્થ બને છે તેવો થાય છે। આ તબક્કે रासायनिक समीकरण ने संतुलित करवानो प्रयास करेलो नथी। अवे आ राख ने थोड़ा पानी साथे भेगी करो। मिश्रण ने बराबर हलावो। तेनु जलीय द्रावण बने छे। मैग्नेशियम नी आ राख ने पानी मा ओगाळता ते नवो पदार्थ मैग्नेशियम हाइड्रोक्साइड बने छे। आ फेरफार ने रासायनिक समीकरण वडे रजू करी शकाय छे। मैग्नेशियम ऑक्साइड MgO अने पानी H2O माथी बने छे। मैग्नेशियम हाइड्रोक्साइड MgOH2। आ जलीय द्रावण नु वर्गीकरण केवी रीते करशो? एसिडिक के बेसिक छे। तमे शीखी गया के आ मिश्रण नी भूरा અને લાલ લિટમસ પત્ર વડે કસોટી કરો। આ કસોટીના આધારે શું આ મિશ્રણ ભૂરા લિટમસને લાલ કે લાલ લિટમસને ભૂરું બનાવે છે? આ મિશ્રણ ભૂરા લિટમસને લાલ બનાવતું નથી, પરંતુ લાલ લિટમસને ભૂરું બનાવે છે। આથી જલીય દ્રાવણ બેઝિક છે। મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ એ બેઝ છે, એટલે મેગ્નેશિયમ બળીને મેગ્નેશિયમ ઓક્સાઇડ જેવો નવો પદાર્થ બનાવે છે। મેગ્નેશિયમ ઓક્સાઇડ પાણી સાથે ભળતા
મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ જેવો નવો પદાર્થ બને છે. પ્રવૃત્તિ શિક્ષક દ્વારા નિદર્શન કરવું. કાચના બીકરમાં અડધે સુધી પાણી ભરો. તેમાં લગભગ એક ચમચી કોપર સલ્ફેટ એટલે કે મૂર્થુથું નાખો. તેનું દ્રાવણ બનાવો. હવે આ દ્રાવણમાં થોડા ટીપા મંદ સલ્ફ્યુરિક એસિડના ઉમેરો. તમને વાદળી રંગનું પ્રવાહી જોવા મળશે. તેમાંથી નમૂના રૂપે થોડુંક દ્રાવણ કસનળીમાં સાચવો. બાકી રહેલા બીકરના દ્રાવણમાં લોખંડની ખીલી મૂકો. લગભગ અડધા કલાક સુધી રાહ જુઓ. હવે દ્રાવણનો રંગ જુઓ. તેને નમૂના માટે કસનળીમાં રાખેલા દ્રાવણના રંગ સાથે સરખાવો. તમને દ્રાવણના રંગમાં કોઈ ફેરફાર દેખાયો? હા, દ્રાવણનો રંગ વાદળીમાંથી લીલો થયો. ડૂબાડેલી ખીલીને કાઢી લો. શું તેમાં કોઈ પરિવર્તન દેખાયું? ખીલીની સપાટી પર કથ્થઈ રંગના કણો જોવા મળે છે. તમને જે પરિવર્તન જોવા મળ્યું તે કોપર સલ્ફેટ અને લોખંડ વચ્ચેની પ્રક્રિયાને કારણે હોય છે. વાદળીમાંથી લીલા રંગમાં થતો ફેરફાર એ આયર્ન સલ્ફેટ જેવા નવા પદાર્થના બનવાને કારણે છે. ખીલીની સપાટી પર જે કથ્થઈ રંગના કણો જોવા મળે છે તે કોપરના છે, જે બીજો નવો પદાર્થ છે. આપણે પ્રક્રિયાને આ પ્રમાણે લખી શકીએ. કોપર સલ્ફેટનું દ્રાવણ વાદળી રંગનું અને લોખંડમાંથી બને છે. આયર્ન સલ્ફેટનું દ્રાવણ લીલા રંગનું અને કોપર કથ્થઈ રંગ. પ્રવૃત્તિ: ટેસ્ટ ટ્યુબમાં વિનેગર લો. તેમાં બેકિંગ સોડા એટલે કે ખાવાનું સોડા ઉમેરો. તમને પરપોટા બનવાનો અવાજ બુડ બુડ સંભળાશે અને સાથે સાથે વાયુના પરપોટા ઉપર આવતા દેખાશે. ટેસ્ટ ટ્યુબમાં વિનેગર અને બેકિંગ સોડા વચ્ચેની પ્રક્રિયાને કારણે થતો ફેરફાર આ પ્રમાણે લખી શકીએ. વિનેગર એટલે કે એસિટિક એસિડ અને બેકિંગ સોડા એટલે કે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટમાંથી બને છે. કાર્બન ડાયોક્સાઇડ અને અન્ય પદાર્થ. હવે આ વાયુને તાજા બનાવેલા ચૂનાના નીતર્યા પાણીમાંથી પસાર થવા દો. ચૂનાના નીતર્યા પાણીનું શું થાય છે? તે દૂધિયું બને છે. જ્યારે કાર્બન ડાયોક્સાઇડ ચૂનાના નીતર્યા પાણીમાંથી પસાર થાય છે ત્યારે કેલ્શિયમ કાર્બોનેટ બને છે, જે ચૂનાના નીતર્યા પાણીને દૂધિયું બનાવે છે. કાર્બન ડાયોક્સાઇડ તથા ચૂનાના નીતર્યા પાણી વચ્ચે થતી પ્રક્રિયા આ મુજબ છે. કાર્બન ડાયોક્સાઇડ CO2 અને ચૂનાના નીતર્યા પાણી CaOH2 માંથી બને છે. કેલ્શિયમ કાર્બોનેટ CaCO3 અને પાણી H2O. ચૂનાના નીતર્યા પાણીને દૂધિયું થવાની ક્રિયા એ કાર્બન ડાયોક્સાઇડની હાજરીની પ્રમાણભૂત કસોટી છે. ઉચ્છવાસમાં જે વાયુ આપણે શરીરની બહાર આવે છે તે કાર્બન ડાયોક્સાઇડથી ભરપૂર હોય છે. તમે દરેક પ્રવૃત્તિમાં જોયું કે દરેક ફેરફારમાં એક અથવા વધુ નવા પદાર્થો ઉત્પન્ન થાય છે. મેગ્નેશિયમના દહનને લીધે તેની રાખ ઉત્પન્ન થઈ. આ પ્રક્રિયામાં બનેલા નવા પદાર્થનું નામ તમે આપી શકશો? હા, મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ છે. લોખંડ સાથે કોપરની પ્રક્રિયાને લીધે આયર્ન સલ્ફેટ તથા કોપર બન્યા, જે બંને નવા પદાર્થો છે. લોખંડની ખીલી પર કોપરના કણો જમા થઈ ગયેલા છે. આ પ્રક્રિયામાં બનેલા નવા પદાર્થનું નામ તમે આપી શકશો? હા, આયર્ન સલ્ફેટ છે. વિનેગર અને બેકિંગ સોડા વચ્ચે થતી પ્રક્રિયામાં તેઓ ભેગા મળીને કાર્બન ડાયોક્સાઇડ બનાવે છે, જે ચૂનાના પાણીને દૂધિયું કરે છે. આ પ્રક્રિયામાં બનેલા નવા પદાર્થનું નામ તમે આપી શકશો?
હા, કેલ્શિયમ કાર્બોનેટ છે. જે ફેરફારમાં એક અથવા એક કરતા વધુ નવા પદાર્થો બને છે તેવા ફેરફારને રાસાયણિક ફેરફાર કહે છે. આપણા જીવનમાં રાસાયણિક ફેરફાર ઘણા અગત્યના છે. રાસાયણિક ફેરફારને પરિણામે બધા જ નવા પદાર્થોનું નિર્માણ થાય છે. ઉદાહરણ તરીકે, આપણા શરીરમાં ખોરાકનું થતું પાચન, ફળોનું પાકવું, દ્રાક્ષનું આથવણ વગેરે શ્રેણીબદ્ધ રાસાયણિક પ્રક્રિયાઓના કારણે થાય છે. રાસાયણિક પ્રક્રિયાઓની શ્રેણીના અંતે જ દવા એટલે કે મેડિસિન બને છે. પ્લાસ્ટિક તથા ડિટર્જન્ટ જેવા ઉપયોગી પદાર્થોને રાસાયણિક પ્રક્રિયા વડે જ બનાવવામાં આવે છે. વાસ્તવમાં દરેક નવા પદાર્થો રાસાયણિક ફેરફારના અભ્યાસ સ્વરૂપે જ શોધાયેલા છે. આપણે જોયું કે રાસાયણિક ફેરફાર વડે એક અથવા એક કરતા વધુ નવા પદાર્થો બને છે. નવા પદાર્થો ઉપરાંત વધારામાં રાસાયણિક ફેરફાર સાથે વધારાની ઘટનાઓ પણ બની શકે છે. દાખલા તરીકે, ઉષ્મા, પ્રકાશ કે બીજા પ્રકારનું વિકિરણ જેમ કે અલ્ટ્રાવાયોલેટ રેડિયેશન ઉત્સર્જન પામે છે કે શોષાય છે. ધ્વનિ પણ ઉત્પન્ન થાય છે. ગંધમાં પરિવર્તન આવે છે અથવા નવી ગંધ બને છે. રંગમાં ફેરફાર થઈ શકે છે. વાયુ પણ બની શકે છે. ચાલો આપણે ઉદાહરણો જોઈએ. તમે જોયું કે મેગ્નેશિયમનું બળવું એ રાસાયણિક ફેરફાર છે. કોલસા, લાકડું કે પાંદડાનું દહન એ પણ રાસાયણિક ફેરફાર છે. વાસ્તવમાં કોઈ પણ પદાર્થનું દહન એ રાસાયણિક ફેરફાર જ છે. દહનની સાથે હંમેશા ઉષ્મા ઉત્પન્ન થાય છે. ફટાકડાનું ફૂટવું એ રાસાયણિક ફેરફાર છે. તમે જાણો છો કે આવા વિસ્ફોટમાં ઉષ્મા, પ્રકાશ, ધ્વનિ ઉપરાંત અણગમતું વાયુ ઉત્પન્ન થાય છે જે વાતાવરણને પ્રદૂષિત કરે છે. આથી જ તમને ફટાકડા ન ફોડવાની સલાહ આપવામાં આવે છે. જ્યારે ખોરાક બગડી જાય છે ત્યારે તેમાંથી દુર્ગંધ આવે છે. આવા ફેરફારને આપણે રાસાયણિક ફેરફાર કહી શકીએ? હા, આ બધા જ રાસાયણિક ફેરફાર છે. તમે જરૂરથી એ નોંધ કરી હશે કે સફરજનની સ્લાઈસને તરત જ ન ખાવામાં આવે અને થોડી વાર મૂકી રાખવામાં આવે તો તેની સપાટી કથ્થઈ રંગની થઈ જાય છે. જો તમે આમ થતું જોયું ન હોય તો તાજા સફરજનની સ્લાઈસ કાપીને તેને થોડા સમય સુધી મૂકી રાખો. આવું બટાકા તથા રીંગણાની સ્લાઈસ માટે પણ કરી જુઓ. રંગમાં થતો આ ફેરફાર નવા પદાર્થના નિર્માણને લીધે હોય છે. શું આ બધા રાસાયણિક ફેરફારો નથી? હા, આ બધા જ રાસાયણિક ફેરફાર છે. તમે એસિડ તથા બેઝનું પરસ્પર તટસ્થીકરણ શીખ્યા. શું તટસ્થીકરણની પ્રક્રિયા રાસાયણિક ફેરફાર કહેવાય? હા, આ રાસાયણિક ફેરફાર છે. સુરક્ષાત્મક કવચ એટલે કે આવરણ. આપણા વાતાવરણના ઉપલા સ્તરમાં ઓઝોનનું સ્તર આવેલું છે તે વિશે તમે જરૂર જાણ્યું હશે. તે સૂર્યમાંથી આવતા હાનિકારક અલ્ટ્રાવાયોલેટ વિકિરણથી આપણને સુરક્ષા પૂરી પાડે છે. ઓઝોન આ વિકિરણનું શોષણ કરીને ઓક્સિજનના અણુઓમાં રૂપાંતર પામે છે. ઓઝોન એ ઓક્સિજન કરતા જુદો છે. શું ઓઝોનના તૂટવાની પ્રક્રિયાને આપણે રાસાયણિક ફેરફાર કહી શકીએ? હા, આ રાસાયણિક ફેરફાર છે. જો ઓઝોનના સ્તર વડે અલ્ટ્રાવાયોલેટ વિકિરણ શોષાતું ન હોત તો તે પૃથ્વીની સપાટી સુધી પહોંચીને આપણને તથા બીજા જીવંત પદાર્થોને હાનિ પહોંચાડત. ઓઝોન આપણને આ વિકિરણથી સુરક્ષા આપવા માટે કુદરતી કવચનું કામ કરે છે. આપણે શીખ્યા કે વનસ્પતિના છોડ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા ખોરાક બનાવે છે. આપણે પ્રકાશ સંશ્લેષણને રાસાયણિક ફેરફાર કહી શકીએ?
हाँ, आ रासायनिक फेरफार छे। पहेली कहे से कि पाचन पण एक रासायनिक फेरफार छे। हाँ, आ रासायनिक फेरफार छे।